કચ્છ પંથકમાં મેઘો મહેરબાન થયો છે અને સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ગઈકાલના 16 કલાકની સ્થિતિની જો વાત કરવામાં આવે તો અંજારમાં સરેરાશ 5.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો। અંજારમાં 5.5 ઇંચ જેટલો વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા હોવાની ફરિયાદ સામે આવી હતી। આ ઉપરાંત ગાંધીધામની જો વાત કરવામાં આવે તો ગાંધીધામમાં 4 ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા। મુન્દ્રાની જો વાત કરવામાં આવે તો મુન્દ્રામાં સરેરાશ 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો તો ભચાઉમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો। કચ્છની જો વાત કરવામાં આવે તો શરૂઆતથી જ કચ્છમાં પણ મેઘરાજાની કૃપા જોવા મળી રહી છે ને જેને લઈને સારો વરસાદ વરસી રહ્યો છે।